सुरेन्द्रनगर 78 ग्राम पंचायत समरस, भावनगर 76, अमरेली 75 ग्राम पंचायत समरस, कच्छ 74, जूनागढ़ 73 ग्राम पंचायत समरस जाहिर थई छे। जारे बात करवामां आवे मोरबीनी तो मोरबी 71, भरूच 63 ग्राम पंचायत समरस जाहिर थई, મહેસાણા 45, અમદાવાદ 39 ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ। રાજ્યમાં કોરોનાએ ફરી માથું ચક્યું છે। 152 દિવસ બાદ રાજ્યમાં ફરી એક વખત 60 થી વધારે કેસ નોંધાયા છે, જ્યારે દરેકની ચિંતા પણ વધી છે। મંગળવારે એક જ દિવસમાં રાજ્યમાં કોરોનાના નવા 61 કેસ સામે આવ્યા છે। અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ 26 કેસ નોંધાયા, તો સુરતમાં 7, વડોદરામાં 6, ભાવનગરમાં 6 કેસ સામે આવ્યા છે। વલસાડમાં 4, જામનગરમાં 3 અને ખેડામાં 2 કેસ નોંધાયા છે, તો નવસારીમાં પણ 2 નવા કેસ સામે આવ્યા છે। આણંદ, ગાંધીનગર, જૂનાગઢ, કચ્છ તથા રાજકોટમાં નવો એક એક કેસ નોંધાયો છે। દિવસ દરમિયાન રસીના 3,82,740 ડોઝ અપાયા, અત્યાર સુધીમાં કુલ રસીકરણ 8,35,00,000ને પણ પાર પહોંચ્યું। ઓમિક્રોન વેરિયન્ટને લઈને રાજ્યમાં ચિંતાનો માહોલ વધ્યો છે, પરંતુ એરપોર્ટથી લઈને બોર્ડર સુધી ચેકિંગના નામે માત્ર ઘોર બેદરકારી જ છે। પ્રવાસીઓ બે રોકટોક અવન જવન પણ કરી રહ્યા છે, જ્યારે ઓમિક્રોન વેરિયન્ટને ખુલ્લું આમંત્રણ આપતા હોય તેવું પણ લાગી રહ્યું છે। સમગ્ર દેશ ઓમિક્રોન વેરિયન્ટને લઈને ચિંતામાં છે। વિદેશના ખતરનાક વેરિયન્ટે ગુજરાતમાં એન્ટ્રી કરી લીધી છે, છતાં તંત્રની ઘોર બેદરકારી ઉડીને આંખે વળગે છે। એરપોર્ટથી લઈ બોર્ડર સુધી માત્ર બેદરકારી જ બેદરકારી છે। સૌપ્રથમ વાત કરીએ રાજસ્થાન શામળાજી રતનપુર બોર્ડરની। રાજસ્થાનમાં ઓમિક્રોનના એક સાથે 9થી વધુ કેસ હોવા છતાં બોર્ડર પર કોઈ જ પ્રકારનું ચેકિંગ જોવા મળતું નથી, માત્ર પોલીસ કર્મચારી ટ્રાફિકનું નિયમન કરતા જોવા મળે છે। આરોગ્ય કર્મીઓ છે જ નહીં, જેથી કોઈ વાહન ચાલકોના ટેસ્ટ થતા જ નથી, એટલે લોકો બે રોકટોક રાજસ્થાનથી ગુજરાત આવી રહ્યા છે। બીજા દ્રશ્યો અમદાવાદ એરપોર્ટના છે। કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનને લઈને વિદેશથી પ્રવાસીઓના ધાડે ધાડા અમદાવાદ ઉતરે છે। હવે ચિંતા વધતા જિલ્લા આરોગ્ય વિભાગ સતર્ક દેખાયું। અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર છેલ્લા એક અઠવાડિયામાં 9,800 જેટલા પ્રવાસીઓ વિદેશથી આવ્યા છે, જેમાં હાઈ રિસ્ક દેશમાંથી આવેલા તમામ પ્રવાસીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે। હાલ તમામ પ્રવાસીઓને હોમ ક્વોરન્ટાઇન રાખવામાં આવ્યા છે। ઇન્ટરનેશનલ પેસેન્જર એમને જે 7 દિવસ ફરજિયાત હોમ ક્વોરન્ટાઇન અને બીજા 7 દિવસ સેલ્ફ ક્વોરન્ટાઇન, એમ 14 દિવસ સુધી એ લોકોએ ઘરની બહાર નીકળવાનું નથી, અને જો આનો ભંગ કરવામાં આવશે તો પછી જે આપણે એપિડેમિક એક્ટ અંતર્ગત જે હોમ ક્વોરન્ટાઇનનો ભંગ કરે એ બાબતના એમના ઉપર પગલાં કે કાર્યવાહી કરી શકે। હવે વાત નડિયાદની કરીએ તો કોરોના પોઝિટિવ NRI દર્દી હોમ ક્વોરન્ટાઇનમાંથી ગુમ થઈ ગયો। 22 નવેમ્બરે NRI અમેરિકાથી નડિયાદ સાત બજારમાં ચોકસી પોળમાં આવ્યો હતો। 65 વર્ષીય પ્રકાશભાઈ માલદારનો રિપોર્ટ 3 ડિસેમ્બરે પોઝિટિવ આવ્યો હતો। આરોગ્ય વિભાગે હોમ ક્વોરન્ટાઇન રહેવા સૂચના આપી હતી। દર્દી ઘરેથી ગુમ થતા આરોગ્ય વિભાગમાં દોડધામ થઈ ગઈ છે। પોલીસની ટીમ દર્દીના ઘરે પહોંચી ત્યારે ઘર પર લોક હતું, NRIને ઘરની બહાર બંદોબસ્ત ગોઠવાયો, તો મહીસાગરમાંથી પણ વિદેશથી આવેલા 25 પ્રવાસીઓમાં 4 પ્રવાસીઓ ગુમ થયા છે। હાલમાં ગુમ ચારે વિદેશથી આવેલા લોકોની શોધખોળ કરી રહ્યા છે। આમ ગુમ થયેલા લોકો અન્ય માટે પણ ઘાતક સમાન છે, તંત્રની બેદરકારી ઉડીને આંખે વળગે છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। ઓમિક્રોનને કારણે કોરોના સંક્રમણ વધવાની આશંકા નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે, ત્યારે અમદાવાદ સહિત રાજ્યભરમાં આરોગ્ય વિભાગ અને ગૃહ વિભાગ બંને સતર્ક બન્યું છે। લગ્ન પ્રસંગોમાં રસી લેનાર લોકોને જ એકત્રિત થવા માટે કહેવામાં આવ્યું છે, ત્યારે એકત્રિત થયેલા લોકો માટે પણ ચેકિંગ કરાયું, જ્યારે ભાવનગરમાં માસ્ક ન પહેરનારા ઉપર પણ કાર્યવાહી હાથ ધરાઈ છે। તો વિદેશથી આવતા પ્રવાસીઓને ફરજિયાત 7 દિવસ માટે ક્વોરન્ટાઇન રહેવાનો નિયમ છે, અને જેનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરાશે। આ તરફ અમદાવાદ અને સુરત બાદ હવે રાજકોટમાં પણ ઓમિક્રોનને ધ્યાને રાખી અલગ જ વોર્ડ તૈયાર કરાયો છે, અને જેથી દર્દીને સારવાર આપી શકાય અને અન્ય દર્દીઓ ઓમિક્રોનથી સંક્રમિત ન થાય। જો તમે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા છો તો કંકોત્રીની સાથે વેક્સિન લીધાનું સર્ટિફિકેટ પણ સાથે રાખજો, કોર્પોરેશનની ટીમ ગમે ત્યારે ચેકિંગ કરી શકે છે। ઓમિક્રોનના વધતા કેસને લઈને કોર્પોરેશને ચેકિંગ શરૂ કર્યું છે।
हाल लग्न प्रसंगोनी सीजन चाली रही छे। जो तमारे पण लग्ननु आमंत्रण होय तो कंकोत्री साथे वेक्सिन ना बे डोज लीधा होवाना पुरावा साथे राखजो। कॉर्पोरेशन की टीम ओमिक्रोन वेरिएंट ने लई लग्न प्रसंग में सघन चेकिंग हाथ धरी रही छे। जो तमारी पासे सर्टिफिकेट नहीं होय तो तमने स्थल पर ज रसी आपी देशे। लग्न में आवेला व्यक्तिओ वेक्सिन ना डोज लीधो छे के नहीं तेनु चेकिंग थशे, जेमां आमंत्रित मेहमानोए वेक्सिन सर्टिफिकेट बतावू पड़शे। अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा जे कोई मैरेज फंक्शन थता होय त्यां रेंडिंग चेकिंग करवानुं हाथ धरवामां आवेलुं छे। कॉर्पोरेशन टीम द्वारा आवा फंक्शन में जईने त्यां जईने टेस्टिंग नी त्यां जईने वेक्सिनेशन करेलुं छे के नहीं तेनी कार्यवाही करवामां आवशे, अने जे कोई व्यक्ति ने वेक्सिनेशन बाकी हशे तो ते स्थळे ज वेक्सिनेशन थाय ते प्रकारनी अत्यारे कार्यवाही हाथ धरवामां आवे। जो कि अमदावादना सिंधु भवनमां आवेला मेहमानो कोरोना संक्रमित थवानो मामलो सामे आव्या बाद राजपथ क्लबमां चालता लग्न समारोहमां एएमसीए सरप्राइज चेकिंग हाथ धर्यु। मेहमानोए रसीना बन्ने डोज लीधा छे तेनी तपास कराई। शनिवारे भावनगरथी आवेला 11 पॉजिटिव मेहमानो अमदावादनी सिंधु भवन स्थित जेडब्ल्यू मेरियटमां लग्न प्रसंगमां आव्या हता। कोई पण लग्न प्रसंग होय के कोई बीजो कोई पण प्रसंग होय ज्यां वधारे लोको गेधर थवाना होय ए बधानुं चेकिंग करवामां आवशे। स्पेसिफिकली केटला वेक्सिन लीधा छे, केटला डोजिस लीधा छे, इफ एट ऑल कोई के फर्स्ट डोज ना लीधो होय अथवा सेकेंड डोज ना लीधो होय, बने बनतुं तेवुं छे ज नहीं, फर्स्ट डोज ना लीधो होय तो बने बनशे ज नहीं लगभग। तो कारण के आपणे अहींया जोयुं तमे अत्यारे जे प्रसंगमां आपणे लोकोए चेकिंग कर्युं एमां 100 out of 100 बधाए सेकेंड डोज लई लीधेलो छे, પણ એક ટકો બી ના રહી જાય એના માટે તેને સ્પેસિફિકલી સ્પેશિયલ ટીમ ગોઠવેલી છે કે કોઈ સેકન્ડ ડોઝ રહી ગયો હોય કે ફર્સ્ટ ડોઝ રહી ગયો હોય એને ઓન ધ સ્પોટ આપણે ડોઝ પણ આપી શકીએ, અને ઇફ એટ ઓલ કોઈ એવું લાગ્યું લક્ષણવાળું તેના માટે 1% આપણે કિટનો પણ સમાવેશ કરી દીધો છે, જેથી કરીને એન્ટીજન ટેસ્ટિંગ પણ થઈ શકે અને સાથે સાથે જે ડોઝ બાકી રહી ગયા હોય એને ડોઝ અપાવડાવી દઈએ આપણે। રાજ્યમાં ઓમિક્રોન વેરિયન્ટને લઈને દહેશત છે, લોકો લગ્નમાં બેફિકર બનીને ઉજવણી કરી રહ્યા છે। થોડી બેદરકારી અનેક લોકોને કોરોનાનો શિકાર બનાવી શકે છે, ત્યારે તંત્રની કામગીરી ખરેખર સરાહનીય છે। મયુર માકડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। આજે અડધા રાજકોટમાં પાણી કાપ છે, શહેરના 18 માંથી 10 વોર્ડમાં પાણી કાપ લાદવામાં આવ્યો છે। મેયર પ્રદીપ દવે જણાવ્યું છે કે ઢાંક ગામે આવેલું પમ્પિંગ સ્ટેશન બંધ રહેવાનું હોવાથી રાજકોટ શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં મુશ્કેલી છે, જેને કારણે ન્યારી ડેમ અંતર્ગત જેટલા પણ વિસ્તારો પાણી આપવામાં આવે છે તે તમામ વિસ્તારોમાં એક દિવસ માટે પાણી કાપ લાદવામાં આવે છે। વોર્ડ નંબર 1, 2, 3, 7, 8, 9, 10, 11, 13 અને 14 કેટલાક વિસ્તારોમાં પાણી વિતરણ બંધ રહેશે। તે ઉપરાંત નર્મદા લાઇનનું પાણી બંધ રહેતા 10 વોર્ડના પાટને 300થી વધારે સોસાયટીઓને વિપરીત અસર પહોંચવાની છે। અમદાવાદના વસ્ત્રાલમાં વૃંદાવન સ્કાયલાઇનમાં એક રાઉન્ડ ફાયરિંગ થયું। વૃંદાવન સ્કાયલાઇનમાં રહેતા ઈશ્વર ઠાકોર સોસાયટીમાં રહેતા પ્રદીપ રાજપૂતે તેના પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં ઈશ્વરભાઈને ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા। બંને વચ્ચે સોસાયટીના મેન્ટેનન્સના ખર્ચને લઈને છેલ્લા કેટલાક સમયથી તકરાર ચાલી રહી હતી। સોસાયટીના સભ્યોએ અગાઉ પણ આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી હતી અને જે અંગે પોલીસોએ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરી છે। પોલીસે ગણતરીની મિનિટોમાં જ આરોપીને ઝડપી લીધો હતો અને આરોપી પાસેથી દેશી બનાવટનો તમંચો અને બે કારતૂસ કબજે કરી છે। જો કે તેણે આ હથિયાર ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે। અમદાવાદ જાણે કે અસલામત બન્યું હોય તેવી સ્થિતિ બની છે। ગુનેગારોને જાણે કે કોઈ કાયદો વ્યવસ્થાનો ખોફ જ રહ્યો હોય તેવી રીતે પ્રતીત થઈ રહ્યું છે। અમરાઈવાડીના હાટકેશ્વર સર્કલ પાસે યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો। સારવાર દરમિયાન યુવકનું મૃત્યુ થયું હતું, જ્યારે અમદાવાદના બોપલમાં મિસિંગ યુવકની હત્યા થઈ હોવાનું પણ ખુલાસો થયો છે। લૂંટ કરવા મિત્રએ જ દારૂની પાર્ટી કરાવી અને મધ્યપ્રદેશ રહી અને તેની હત્યા કરી હતી, જ્યારે આ તરફ ખોખરા સર્કલ નજીક લાકડી અને પાઇપથી યુવકને ઢોર માર મારવામાં આવ્યો। યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે। વસ્ત્રાલ રિંગ રોડ નજીક યુવક પર એક રાઉન્ડ ફાયરિંગ થયું, યુવકને માથાના ભાગે ગોળી વાગી છે। આગળ વાત કરવામાં આવે પાટણની, પાટણમાં એક પ્રોફેસર ઓનલાઈન છેતરપિંડીનો શિકાર બન્યા। કેવાયસી અપડેટ કરવાની બહાને ઝારખંડના 3 ભેજા બાજુએ પ્રોફેસરના ખાતામાંથી 1,54,000 રૂપિયા પડાવી લીધા હતા। પ્રોફેસરે પાટણ સાયબર ક્રાઇમને જાણ કરતા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને પોલીસે ઝારખંડ ખાતેથી 3 ઇસમોને ઝડપી પાડી અને પાટણ પૂછપરછ કરતા ઓનલાઈન છેતરપિંડીનો પર્દાફાશ થયો છે, જ્યારે પોલીસે રોકડ મુદ્દામાલ પણ કબજે કરી પૂછપરછ કરી હતી।
ત્યારે પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે સુરત, વલસાડ, વડોદરા, રાજકોટ સહિત શહેરોમાં પણ આ પ્રકારની ઓનલાઈન છેતરપિંડી આરોપીઓએ કરી છે. એમણે મારા વોટ્સઅપ પર SBI KYC કરીને એક એપ્લિકેશન મોકલી અને એમણે કહ્યું કે આ એપ્લિકેશન ઝડપથી ડાઉનલોડ થઈ જશે અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરતા ત્યારબાદ એમણે મારા ફોનમાં લોગિન આઈડી, યુઝર પાસવર્ડ બધું મારી પાસે જ એક્ટિવિટી કરાવી અને મને ખ્યાલ ન હતો કે આ એ લોકોએ આ એપ્લિકેશનથી મારો ફોન હેક કરીને આખી જ મારો ફોન એમના ફોનમાં ચાલુ કરીને બધું રેકોર્ડિંગ કરેલ છે. મારા તરફથી કોઈ પણ જાતની OTP કે કશું શેર કરવા આવેલ ન હતું, પરંતુ તેમની એપ્લિકેશન એવી હતી કે મારો ફોન આખો હેક થઈને એમના ફોનમાં ચાલુ થઈ ગયેલા. હાલમાં જે ટીમ ઝારખંડથી લઈ અને આ લોકોને લેવામાં આવેલા છે, આ લોકોને પકડવા માટે મહારાષ્ટ્ર અને દિલ્હીથી બી પોલીસ આવેલી હતી, પરંતુ એ લોકો પકડે એની પહેલાં આપણી પાટણ પોલીસે આમાં સફળતા મેળવેલી છે. અને આ સિવાયના બી ગુજરાતના 12 વ્યક્તિ સિવાયના બી બીજા અનેક લોકોના આવા ચીટિંગ થયેલા છે. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે સામાન્ય કિસ્સાઓમાં વરરાજા કોડી પર કાં તો કારમાં બેસીને પરણવા જાય છે, પરંતુ અમદાવાદના મણિનગરમાં કંઈક અલગ રીતે જ એક અનોખી રીતે જાન પહોંચી. એક બહેન સારથી બની અને પોતાના પહાલ સોયા ભાઈને બુલેટ બાઇક પર બેસાડી બેન બાજા સાથે પરણવા લઈ ગઈ. દ્રશ્યમાં જોઈ શકો છો કે તમે મણિનગરમાં એક પાર્ટી પ્લોટમાં બહેન શ્વેતાએ જ્યારે વરરાજા ભાઈને બુલેટ પર બેસાડી પરણવા લઈ ગઈ ત્યારે આસપાસમાંથી પસાર થતા વાહન ચાલકો માટે પણ તેઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. વરરાજાને બુલેટ પર આવતા જોઈને ખુદ કન્યા અને કન્યા પક્ષ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ગીર અભયારણ્યમાં સિંહોના અકાળે મૃત્યુ મુદ્દે થયેલી જાહેર હિતની અરજીમાં રેલવે વિભાગે હાઈકોર્ટમાં સોગંદનામું કર્યું છે, જેમાં હાલ મીટર ગેજથી બ્રોડગેજ લાઇન રેલવે લાઇન કરવાનો પ્રોજેક્ટ મોકૂફ રાખવામાં આવ્યો હોવાની સ્પષ્ટતા કરી છે. કોર્ટ સમક્ષ પશ્ચિમ રેલ વિભાગ તરફથી એડવોકેટ નિવેદન આપ્યું હતું કે વિસાવદરથી તલાળા વચ્ચેના રેલવે લાઇનમાં મીટર ગેજ બ્રોડગેજ કરવાનો પ્લાન રેલવે બોર્ડ તરફથી હાલ પૂરતો મુકાયો છે, પરંતુ સ્ટેટ વાઇલ્ડ લાઇફ બોર્ડે અને કેન્દ્ર સરકારની પરવાનગી ન મળે ત્યાં સુધી બ્રોડગેજ પ્લાન પડતો મૂકવામાં આવ્યો હતો. જ્યારે રેલવે બોર્ડે પણ એવો દાવો કર્યો છે કે ગીર અભયારણ્ય અને ઇકો સેન્સિટિવ ઝોનમાંથી પસાર થતી ટ્રેનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાક નિયત કરવામાં આવે છે. રાત્રિના સમયે અભયારણ્ય વિસ્તારમાં ટ્રેન પસાર નહીં કરવા અંગેનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. અમારી સ્ટેન્ડ એવું હતું કે ભાઈ જે સુધી સ્ટેટ વાઇલ્ડ પ્રોટેક્શન ક્લિયરન્સ ન મળે, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન ક્લિયરન્સ ન મળે, એ જ રીતે નેશનલ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન ક્લિયરન્સ ન મળે તે સુધી રેલવે બોર્ડ કોઈ રેલવે લાઇન હજી જે મીટર ગેજ હોય અને બ્રોડ ગેજ અથવા તો નવું કોઈ રેલવે લાઇન નાખવા ઈચ્છતા નથી. વેલકમ બેક. ગુજરાતમાં કોંગ્રેસે નવા પ્રદેશ અધ્યક્ષ અને નેતા વિપક્ષની નિમણૂક કરી છે. જાતિગત સમીકરણો સાધવાની કોશિશ કરે છે. જાણકારોનું માનીએ તો કોંગ્રેસે ગોઠવાયેલા સોંગઠા ભાજપને નડી શકે છે. મારું નેતૃત્વ આક્રમક બનતું હોય ત્યારે મારી જવાબદારી બને, મારી ફરજ બને કે આ કુશાસનની સામે, આ ડર અને ભય પેદા કરવા વાળી સરકારની સામે આક્રમક બનવું પડે. છેલ્લા 25 વર્ષથી ગુજરાતમાં સત્તાથી દૂર રહેલી કોંગ્રેસ હવે વિધાનસભાની ચૂંટણી માટે તૈયાર થઈ રહી છે. પ્રદેશ અધ્યક્ષ અને નેતા વિપક્ષની પસંદગીમાં કોંગ્રેસે ઘણો સમય લીધો, પણ જે પસંદગી કરાઈ તેની પાછળનું ગણિત જાતિગત પરિબળો પર ટકેલું છે. જગદીશ ઠાકુર અને સુખરામ રાઠવાની નિમણૂક કરીને કોંગ્રેસે પોતાની જૂની રણનીતિ કામે લગાડી છે. આ રણનીતિ એટલે ખામ થિયરી. માધવસિંહ સોલંકીની આ થિયરીની મદદથી કોંગ્રેસે વિધાનસભાની 182માંથી 149 બેઠકો જીતી હતી, જે અત્યાર સુધીનો રેકોર્ડ છે. ખામ થિયરી ક્ષત્રિય, અનુસૂચિત જાતિ, આદિવાસી અને મુસ્લિમ સમુદાયને સાથે રાખવા માટે હતી. પહેલી વખત એવું લાગે છે કે કોંગ્રેસને છે ને હવે કંઈ ચેતનવંતી કરવાની કોશિશ ગુજરાતની અંદર થઈ હોય એવું મને તો જણાય છે, જગદીશભાઈ ઠાકોરને પ્રમુખ તરીકે મૂકવાને કારણે. વિરોધ પક્ષના નેતા, વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે આનંદ ચૌધરી હોત તો કદાચ વધારે સારું હોત એવું હું માનું છું.
પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે 2022 માં વિધાનસભાની તમામ 182 બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે, પણ 2022 માં કોંગ્રેસની ખામ થિયરી કામ કરી જાય તો ભાજપને તેનું નુકસાન થઈ શકે છે. અમિત શાહે પણ જેને જ્યારે અધ્યક્ષ હતા ત્યારે પણ અને એના પછી પણ ડિસેમ્બર 2017ની વિધાનસભાની ચૂંટણીમાં 151નો લક્ષ્યાંક રાખ્યો હતો. જે રીતે સી આર પાટીલે અત્યારના જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે એમણે જેને 182નો લક્ષ્યાંક રાખ્યો છે, લક્ષ્ય તો ઊંચું જ રાખવું પડે ને, પણ એ માધવસિંહનો વિક્રમ તૂટશે કે કેમ એ સવાલ છે. કોંગ્રેસ ખામ થિયરીનો ચુસ્ત રીતે અમલ કરે તો પક્ષ છોડીને ભાજપમાં ગયેલા નેતાઓ કોંગ્રેસમાં પરત ફરે તેવી પણ અટકળો છે. કુંવરજી બાવળિયા અને જવાહર ચાવડાનું તો મંત્રી પદ પણ પરત લઈ લેવાયું છે. જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા એ લોકોના શું હાલ થયા, એ બાવળિયા અને જવાહરના ઉદાહરણો એમની સામે છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે બહુ ઉતાવળ નહીં કરે. એટલે આ સંજોગોની અંદર જે લોકો ભાજપમાં ગયા છે એ કદાચ ઘર વાપસી કરે એવા સંજોગો પણ સર્જાય. જોકે કોંગ્રેસની ગણતરી ઊંધી પણ પડી શકે છે. જો જગદીશ ઠાકોરનો પ્રભાવ ઉત્તર ગુજરાત અને સુખરામ રાઠવાનો પ્રભાવ મધ્ય ગુજરાત સુધી સીમિત રહે તો કોંગ્રેસે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નુકસાન વેઠવું પડે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશની ચૂંટણી પર પણ ઘણો દારોમદાર છે, જ્યાં કોંગ્રેસ ઘણી નબળી છે. મયુર માકડિયા, ન્યૂઝ 18 ગુજરાતી. જૂનાગઢના પવિત્ર દામોદર કુંડ સામે 200 વર્ષ જૂના રાજરાજેશ્વર શિવજી મંદિરને બચાવવા મહંતો મેદાને ઉતર્યા છે. દામોદર કુંડ સામે ફોટ્રેક રસ્તાનું કામ ચાલી રહ્યું છે. રસ્તાની નજીક આવેલા રાજરાજેશ્વર મંદિરને નુકસાન થતું હોવાનો આક્ષેપ મંદિરના મહંતોએ કર્યો છે. રોડનું કામ 10 ફૂટ દૂર કરવા મહંતોએ માંગ કરી છે, પરંતુ મંદિરમાં મહંતે કોર્ટમાં અરજી પણ કરી છે કે આ પૌરાણિક મંદિર છે અને અહીં અનેક ધાર્મિક વિધિઓ થાય છે, તેમજ નવાબી કાળથી અહીં શિવજી બિરાજમાન છે, તેમજ અનેક સંતો મહંતો અહીં સમાધિ લીધી હોવાથી ધાર્મિક દ્રષ્ટિએ આ મંદિરનું મહત્વ છે. મહંતે રસ્તો 10 ફૂટ દૂર બનાવવા કમિશનરને પણ પત્ર લખ્યો છે. રસ્તા બનાવો, અપના મંદિર કો બહુત નુકસાન હો ગયા, 10 ફૂટ છોડ કે બનાવો અપના રસ્તા, કુછ ભી કરો ક્યા. હા, એ નવાબ કે સમય કા દિયા હુઆ સમાધિ સ્થળ કે લિયે દિયા હૈ ક્યા, ઓર અનિચ્છેદ કે લિયે દિયા શિવરાત્રિ કો, કોઈ રોડ બનાને કે લિયે જગહ નહીં દિયા, 10 ફૂટ છોડ કે બનાવો, કોઈ ભી કામ કરો, હમારે મંદિર કો બહુત નુકસાન હો ગયા, પોખલ કર દિયા મંદિર કો. કોઈ મિલકત ને નુકસાન નો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે દામોદર કુંડ ની સામે એક 2 લેન તો જાય છે, એમની સામે એક મંદિર છે, એની પાછળના ભાગેથી આ રસ્તો કાઢવામાં આવે છે. મહત્વના સમાચાર. ગોંડલ પંથકમાં 3-4.5ની તીવ્રતાનો ભૂકંપ આંચકો આવ્યો છે. સવારે 6:53 વાગે અનુભવાયો હતો આંચકો. ગોંડલ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે 7 વાગ્યા નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. તો ગોંડલ પંથકમાં 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે 7 વાગ્યાની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેને લઈને આસપાસના વિસ્તારોમાં પણ અફરાતફરી મચી હતી અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા છે. ગોંડલ પંથકમાં 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મહત્વના સમાચાર. ગોંડલમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે 6:53 વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, એટલે કે લગભગ 7 વાગ્યા આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેને લઈને લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે.